नमस्कार विद्यार्थी मित्रों, वार्षिक परीक्षा एप्रिल 2023 आपणे संपूर्ण पेपर सॉल्यूशन जोईशुं। तो खास विद्यार्थी मित्रों, आ पेपर तैयार करते जाओ जेथी तमने परीक्षामां कोई तकलीफ न पड़े अने तमे वधुमां वधु सारा मार्क्स जे छे लावी शको। एटले खास आ पेपर ने संपूर्ण सॉल्यूशन साथे आ विडियोमां बतावामां आवशे, तो खास जोड़े जोड़े तैयार कर देजो विडियोनी साथे साथे जेथी परीक्षामां तमने कोई तकलीफ न पड़े। अने खास चेनल पर आवो, खास चेनल ने सौप्रथम सब्सक्राइब करी अंदर पहला 5 विकल्पो छे आपणे जोई लईए। पहलू छे एटले तू मारा मनमां समझे छे छू, बराबर। ए रीते तमे આખું વાક્ય આપ્યું છે। આ વાક્યમાં એન્જિન બગાડ્યું એટલે શું? तो एंजीन बगाड़ एटले शू? यंत्र के मशीन बगड़ ट्रेन तो शू आवशे? गुस्से आव्यो, बराबर। अगर जो ये बीजो प्रश्न, दवा पीधा विना ते तबियत सुधरे, आ वाक्य साथे बंद बेसती कहेवत कई छे? तो कूवा में हो तो हवाड़ा में आवे, हरी भजिया विना वैकुट मरतु हशे, एवा पड़े ई जासे। तो दवा पीधा विना ते तबियत सुधरे, तो शू थाय? हरी भजिया विना वैकुट मरतु हशे, तो अ आवशे, बराबर। तीजो प्रश्न छे, नानकड़ा वल्लभे काख बलाय पर जाते ज डाम दीधो, केम? गाममां वैद्यराज नहोता, वैद्यराज पोते ओढमक, वैद्यराज पोते बीमार हता। तो तमारे त्रणमांथी आनो जवाब शू आवशे मने कमेंट करवानो छे। चौथो प्रश्न छे, घणा मोटा धननी स्वामीनी बनी छो प्रीति, आ वाक्यमां घणुं मोटुं धन एटले शू? कर्तव्य भावनावाळा घरना सभ्यो, नौकर चाकर, 6 मोटरगाड़ीवाळा, के खूब मोटुं मेल? तो कर्तव्य भावनावाळा घरना सभ्यो, बो आवशे। प्रश्न नंबर 5, उत्तम अंग्रेजी माध्यम गुजराती नो अर्थ शू थाय? उत्तम अंग्रेजी माध्यम गुजराती नो अर्थ, तो अंग्रेजी माध्यम में भणवुं ज खूब सारूँ छे, बराबर। अंग्रेजी माध्यम में भणवुं अने सारूँ गुजराती जाणवुं, सारूँ अंग्रेजी जाणवुं अने गुजराती माध्यम में भणवुं, तो शू आवशे? अंग्रेजी माध्यम, उत्तम अंग्रेजी माध्यम गुजराती, एटले गुजराती माध्यम में भणवुं, सारूँ अंग्रेजी जाणवुं, बराबर। चलो विद्यार्थी मित्रों, आगळना विकल्पो जोईए। भाभीनुं भर्युं घर एटले शू? सुख समृद्धि, भाभीए वसावेलू घर, आ नहीं आवे, बराबर। परिवार साथेनू ए सुखी समृद्ध घर, तो शू आवशे? सुखी समृद्ध घर। काव्य पंक्ति पूर्ण करो, बाहरथी देखाय जेवी स्वच्छ सुंदर, तो स्वच्छ सुंदरमां शू आवशे? घर नगर आखू जगत राड़ियार करिए, दोस्त अंदर सीए एवी जात करिए, चल आ वखते दुकाना मात मारीए। आनो जवाब शू आवशे तमारे मने कमेंट करवानो छे, एकदम सहेलो छे। 17 अक्षरनी काव्य कृति एटले शू? हवे याद राखजो, 17 अक्षर હોય તો એ શું થશે? તમારે મને કમેન્ટમાં કરવાનું છે, એકદમ ઇઝી છે, ગઝલ આવે, ઓકે। કયો શબ્દ સરનામેનો પ્રાસક શબ્દ નથી? ઓકે, સરનામા માટે ના આવે, તો ગામે, સામે અને મેના, તો શું આવશે? સામે, ગામે, મેના નહીં આવે, બરાબર। તો આ જવાબ આવશે ક। ઘણું વાંકા બોલી સાથે, તો પંક્તિમાં ભાવ કયો છે? આ સાડા ફૂટડા મિત્ર સુધા મારે, તો વાંકા બોલી ક્રોધ છે, બરાબર। સત ભાવા રે આશા ફૂટડા મિત્ર સુધા મારે, તો ક્રોધ આવશે, બરાબર। ચલો પ્રશ્ન નંબર 2, વિદ્યાર્થી મિત્રો અહીં તમારે 3 પ્રશ્નોના જવાબ આપવાના છે, એટલે 1 પ્રશ્નના 2 માર્ક્સ છે, 3 પ્રશ્નો ટોટલ 6 માર્ક્સ છે। હું કહું એ પ્રશ્નો ખાસ તૈયાર કરી દેજો। સંકલ્પ લેનારા પોતાનો સંકલ્પ કેમ પાડતા નથી એ સમજાવવાનું છે। બીજું છે, તમને અંજન કેવો છોકરો લાગે છે એ લખો। સરદાર વલ્લભભાઈમાં કયા કયા ગુણો હતા એ લખવાના છે। તમારી માતૃભાષા કઈ છે, માતૃભાષાનું મહત્ત્વ આપણે લખવાનું છે, ગુજરાતી વિશે લખી દેવાનું, બરાબર। ત્યારબાદ બીજા 2 માર્ક્સના 2 પ્રશ્નો છે, બરાબર। બે બાપ અગત્યા પાસે શા માટે બેસી ગયા, પછી કાવ્ય પંક્તિ સમજાવવાની છે અને હાઇકુનો ભાવાર્થ લખવાનો છે। પ્રશ્ન નંબર 3ની વાત કરું તો તમારે સિમ્પલ 3-3 ગુણના પ્રશ્નો છે, બરાબર। તમારા વર્ગખંડમાં સાપ ઘૂસી ગયો તો તમે શું કરશો? તો તમારે તમારી રીતે લખવાનું। ઘરની આસપાસ ગંદકી હોય તો તમે શું કરશો? તો તમે તમારા શબ્દોમાં લખી શકો છો, એકદમ સહેલું છે। ત્યારબાદ જે શીર્ષક છે, બરાબર, આ વાક્ય છે એ કયા પાઠનું છે તમારે ખાલી લખવાનું છે, કૌંસમાં તમને શબ્દો આપેલા છે એના પરથી, બરાબર। તો 5-5 એકદમ સહેલા છે, ખાસ જોઈ લેજો। ત્યારબાદ તમને અહીં SMS ચાર્ટ આપ્યો છે, બરાબર, આ આખો ચાર્ટ જે છે વાંચી લેજો। હવે આપણે નીચે જે 5 પ્રશ્નો આપ્યા છે એના જવાબ આપવાના છે। આ SMS ચેટ કોની કોની વચ્ચેની છે, બરાબર, તો કોની કોની વચ્ચેની છે? તો ચકા પરીક્ષા પૂરી થાય પછી શું કરે છે? અને બીજું નામ જે છે એ લખ્યું છે, ઓહો કેવા જલસા, તો ચકાનું નામ દેખાઈ રહ્યું છે અને બીજું એ સુરેશ, તો તમારે લખવાનું ચકા અને સુરેશ વચ્ચેની SMS છે। ચકો મામાને ઘરે જઈ શું શું કરે છે તમને મળી જશે, બરાબર, આગળ આપણા ફકરો બતાવે। ત્યારબાદ કોણ કોણ મામાને ઘરે છે એ પણ તમને આવડી જશે। ત્યારબાદ બકો હું આવી નહીં શકું એમ શા માટે કહે છે, બરાબર, અને બાકી પરીક્ષા પછી શું કરશે, તો એ ચેટ પરથી તમારે એનો જવાબ આપવાનો છે। પછી આગળ ફરીથી ફકરો આપ્યો છે, નીચે 5 પ્રશ્નો છે, જોઈ લઈએ આપણે। ગાંધીજીએ દિવાનને શા માટે બીજા ખંડમાં બેસાડ્યા, તો લખો જવાબ।
તમે આખું ફકરું વાંચો તો તમને ખબર પડે કે બધા ગાળાનો લાંબો કોટ ટોપી પહેરીને આવેલા મુલાકાતી ભાવનગર આવ્યા હતા, બરાબર બીજા ખંડમાં બેસાડવામાં આવે છે. શા માટે? કારણ કે સફેદ ફેટાવાળા દિવાન અંતરાય પટણી છે માટે. મુલાકાતીને પહેરવેશ કેવો છે? તો કેવો છે? બંધ ગળાનો લાંબો કોટ, પછી સુરવાળ અને ફરની ટોપી પહેરી છે. ગાંધીજીને મળવા માટે કયા કયા અતિથિ આવ્યા હતા? તો શું લખવાનું? અતિથિ જે છે એ આવ્યા હતા એના વિશે તમારે લખવાનું છે. તો લખો, ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી આવ્યા હતા. દિવાનનું નામ શું છે? ઓકે, તો દિવાનનું નામ તમને આપવું જોઈએ, એકદમ ઇઝી છે, તમે ફકરામાં જોઈ શકો છો. મંત્રણા કયા વિષય પર થઈ? તો કઈ કઈ મંત્રણા થઈ? તો મંત્રણાનો વિષય શું હતો? દેશી રજવાડા ઉપર. શું લખવાનું? દેશી રજવાડા. ત્યારબાદ 10 વિકલ્પો છે. હવે વ્યાકરણ વિભાગ છે, ખાસ ધ્યાન રાખજો. રજનીનો સમાનાર્થી શબ્દ શું થશે? રજની, બરાબર. તો આનો તમને આવડો જોઈએ, આનો જવાબ મને કમેન્ટ કરજો. સંયુક્ત, તો મુક્ત, એકલું. વિરોધી શબ્દ મુક્ત આવે. મોમાં મગ ભરવા એટલે મૂંગા બેસી રહેવું. મોમાં મગ ભરવા એટલે શું? મૂંગા બેસવું. હવે શબ્દકોષનો સાચો ક્રમ જે છે આપણે અહીં દર્શાવવાનો છે, બરાબર. પહેલાં તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો પહેલાં જે છે એ લાભ આવશે, પછી શુભ આવશે અને પછી શ્રી. તો આ અ નંબરનું જે સાચું છે. ભાષાંતર, તો ભાષા વત્તા અંતર, ભાષાંતર. કયા વાક્યમાં અકર્મક ક્રિયાપદ છે? તો અમારે વાંચવું છે, બરાબર, એ જવાબ આવશે. સાતમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો દ્વંદ્વ સમાસ નથી? દ્વંદ્વ સમાસ એટલે વચ્ચે અને આવે, તો આ નવરાત્રિ એ દીર્ઘુ સમાસ છે. તો જવાબ શું આવશે? નવરાત્રિ. કયો શબ્દ દ્વિરુક્ત છે? દ્વિરુક્ત એટલે શું? તો જુઓ, દોડા દોડી તો એ નહીં આવે, બરાબર. પછી ખળખળ અને ઝર ઝર, તો દ્વિરુક્તમાં શું આવશે? ઝરમર છે, દોડા દોડી છે, ખળખળ છે. તો અહીંયા તમે ખળખળ જે છે એ પણ લખી શકો છો. કયો શબ્દ રવાનુકારી છે? રવાનુકારી એટલે શું? અવાજ ઉત્પન્ન થતો હોય, તો છમ છમ, બરાબર. દોડા દાડીમાં અવાજ થાય એટલે આ ના આવે. ઝરમર, ખળખળ, ખળખળમાં પણ અવાજ થાય એટલે આમાં ઝરમર આવશે, આમાં નવરાજ આવશે અને આમાં છમ છમ આવશે. કયું સંકુલ વાક્ય છે? તો જે પ્રશ્ન સમજાય છે તે પ્રશ્નના જવાબ લખ્યા, તો આખું સંકુલ વાક્ય છે, બરાબર, અ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, નિબંધ લખવાનો છે, ત્રણમાંથી કોઈ પણ એક. ખાસ કહું છું, આ નિબંધ કરી દેજો. જો હું મોબાઈલ હોઉં તો મારા પ્રિય દેશ નેતા અને રમત ગમતનું મહત્ત્વ, બરાબર. ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે. ત્યારબાદ તમારે પ્રજાસત્તાક દિવસ અથવા તો વાર્તા લખવાની છે, બરાબર. આ તમને મુદ્દા આપે છે. બેમાંથી કોઈ પણ એક 5 માર્ક્સનું છે. ત્યારબાદ આપણું રાષ્ટ્રગીત લખો, તેમ તમને આવડતી એક કવિતા લખો, 5 માર્ક્સ છે, બરાબર. રાષ્ટ્રગીત અથવા તો કવિતા લખવાની છે. આપેલ 3 શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, એકદમ ઇઝી છે. એક વાક્યના 2 માર્ક્સ છે એટલે 2 એવા 5 પ્રશ્નો છે, એટલે ટોટલ 10 માર્ક્સનું છે, બરાબર. તો આ રીતે 2-2 વાક્યો બનાવી દેજો, બરાબર. દરેકને એક એક વાક્ય બનાવો. અહીંયા એક જ કીધું છે એટલે ત્રણેય શબ્દ જોડતા એક એક વાક્ય બનાવી દેજો.